હલો મિત્રો, જય માતાજી। આજે આપણે બનાવીશું સુરણનું શાક। તે મેં સુરણ ધોઈને લઈ લીધું છે। ધોઈ નાખવાનું, માટીવાળું બહુ હોય છે। હવે એની ઉપરની છાલ આપણે અડધી કાઢી લેવાની। ઉપરથી બધી છાલ કાઢી નાખવાની। સુરણને બહુ ધોવું પડે છે કેમ કે માટીવાળું હોય છે, એટલે મેં 2-3 વાર ધોઈ નાખ્યું ઘસી ઘસીને। હવે એના છોડા કાઢી નાખ્યા છે। હવે તેની ઉપરની છાલ બધી કાઢી નાખવાની અને ધોઈ નાખ્યું એક વખત બીજી વાર। હવે એને આવા લાંબા લાંબા પીસ કરીશું। તે લાંબા પીસ કરીને એને આપણે આજે બાફવાનું છે। બધા પીસ કાપી લીધા છે, લાંબા લાંબા પીસ કાપી લેવાના। હવે એને આપણે બાફવા મૂકીશું। એક કુકરમાં પાણી મેં લઈ લીધું છે ગેસ ઉપર, 1 ગ્લાસ જેટલું લેવાનું। હવે એમાં બધા જ પીસ નાખી દઈશું અને એક સીટી વગાડી દઈશું। આપણે ગેસની આંચ થોડી ધીમી રાખીશું, ધીમે ધીમે, અને એક વિસલ કરી દઈશું। એક વિસલ થઈને રેડી થઈ ગઈ છે ને આપણે બહાર કાઢી લીધા છે। જો આ રીતે ચપ્પુ લગાવીએ તો એકદમ સરસ થાય છે ને। આ રીતે નાના નાના પીસ કાપી લેવાના। બટાકા સમારી એવા આ રીતે બધા પીસ કાપી લઈશું। કાપીને રેડી કરી દીધા છે। અને લસણ મરચાંની પેસ્ટ છે, લીલા મરચાં, કોથમીર, રેગ્યુલર મસાલા અને તેલ જોઈશે વઘાર માટે। હવે કઢાઈ લઈ લીધી છે ગેસ ઉપર। હવે આપણે તેલ લઈશું, 1 ચમચા જેટલું તેલ લઈ લઈશું। તેલ ગરમ થાય પછી આપણે વઘાર કરીશું। હવે નાખીશું 2 સૂકા મરચાં, રાઈ નાખીશું। રાઈ તતર પછી આપણે જીરું નાખીશું, લીલા મરચાં, મરચાંને થોડા તેલમાં ચડવા દઈશું। પછી આપણે લસણ મરચાંની પેસ્ટ બનાવી હતી તે એડ કરીશું। મરચું શેકી લઈશું। ગેસની આંચ ધીમી કરી દેવાની, મરચું બળી ના જાય તે। હવે હળદર નાખીશું, ધાણા જીરું, હવે જે સુરણ હતું કાપી રાખ્યું હતું એ એડ કરી નાખીશું। હવે તેને તેલમાં 2 મિનિટ જેવું આપણે ચડવી લઈશું। બાફીને રેડી જ છે, ચડવાની જરૂર નથી, પણ આપણે થોડું તેલમાં એને સાતરી લઈશું। હવે નાખીશું થોડું સ્વાદ અનુસાર મીઠું, ફેરવી લઈશું। હવે નાખીશું ગ્લાસ જેટલું પાણી, જેટલો તમારે રસો જોઈએ, ગ્રેવી જોઈએ। આ થોડું રસાવાળું શાક થશે, 1 ગ્લાસ જેટલું નાખી દઈશું, ફેરવી લઈશું। હવે એને ઉકળવા મૂકી દઈશું 10 મિનિટ જેવું। ગેસની આંચ મીડિયમ જ રાખીશું અને 10 મિનિટ માટે ઉકળવા દઈશું શાકને। 10 મિનિટ થઈ ગઈ છે, હવે ચેક કરીશું। જો ઉકળીને સરસ થઈ ગયું છે। સુરણનું શાક રેડી થઈ ગયું છે આપણું। બાફીને હોય છે એટલે ચડી જ જાય છે, પણ થોડું ગ્રેવીવાળું જોઈએ એટલે આપણે થોડું પાણી નાખીને એને ઉકાળવું પડે છે। રેડી થઈ ગયું છે। હવે ગેસની આંચ બંધ કરી દઈશું અને થોડી કોથમીર એડ કરી દઈશું। ફેરવી લઈશું। થઈ ગયું છે રેડી। આપણે સર્વિંગ પ્લેટ પર લઈ લઈશું।
સુરનનું શાક સર્વિંગ પ્લેટ પર લઈ લીધું છે. જો કેવું સરસ બને છે. સુરનનું શાક બહુ હેલ્ધી શાક હોય છે, જેથી જરૂરથી ખાવું. અને જો મારા સુરનની રેસીપી તમને ગમતી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન